how it is like. આપણે શ્લોકનું પઠન કરીશું સાથે. સ્ક્રીન પર નથી આવ્યો પ્રભુજી. હા, સ્ક્રીન પર આવે છે. It's coming to screen. Just wait for a moment. नामान्यनन्तस्य हतत्रपः पठन् नामान्यनन्तस्य हतत्रपः पठन् गुह्यानि भद्राणि कृतानि च स्मरन् गां पर्यटन् स्तुष्टमनागतस्पृह कालं प्रतीक्षन् विमदो विमत्सरः नामान्यनन्तस्य हतत्रपः पठन् गुह्यानि भद्राणि कृतानि च स्मरन् गां पर्यटन् स्तुष्टमनागतस्पृह कालं प्रतीक्षन् विमदो विमत्सरः नामान्यनन्तस्य हतत्रपः पठन् गुह्यानि भद्राणि कृतानि च स्मरन् गां पर्यटन् स्तुष्टमनागतस्पृह कालं प्रतीक्षन् विमदो विमत्सरः यस प्रभुजी. नामान्यनन्तस्य हतत्रपः पठन् गुह्यानि भद्राणि कृतानि च स्मरन् गां पर्यटन् तुष्टमनागतस्पृह कालं प्रतीक्षन् विमदो विमत्सरः नामान्यनन्तस्य हतत्रपः पठन् गुह्यानि भद्राणि कृतानि च स्मरन् गां पर्यटन् स्तुष्टमनागतस्पृह कालं प्रतीक्षन् विमदो विमत्सरः नामान्यनन्तस्य हतत्रपः पठन्
पठन् गुह्यानि भद्राणि कृतानि च स्मरन् गुह्यानि भद्राणि स्मरन् कां पर्यटन स्तुष्टमनागतस्पृह कालं प्रतीक्षन् विमदो विमत्सरः कालं प्रतीक्षन् विमदो नामान्यनन्तस्य हतत्रपः पठन् गुह्यानि भद्राणि कृतानि च स्मरन् गां पर्यटन स्तुष्टमनागतस्पृहा कालं प्रतीक्षन् विमदो विमत्सरा नामान्यनन्तस्य तत्र पठन् गुह्यानि भद्राणि कृतानि च स्मरन् गुह्यानि गां पर्यटन् स्तुष्टमनागतस्पृहः અમે તે દિવસ જતા ને ચાલુ આ લોકો શું છે 7:30 નો સેટ 18 બુક આવે છે. હરે કૃષ્ણ. બાપુ તમારો અવાજ આવે છે. કાલં પ્રતીક્ષાન नामान्यनन्तस्य तत्र पठन् गुह्यानि भद्राणि कृतानि च स्मरन् गां पर्यटन् स्तुष्टमनागतस्पृह कालं प्रतीक्षन् विमदो विमत्सरः नामान्यनन्तस्य हतत्रपः पठन् गुह्यानि भद्राणि कृतानि च स्मरन् गां पर्यटं सुष्टमनागतस्पृह कालं प्रतीक्षन् विमदो विमत्सरः नामान्यतस्तांस्य पठन् गुह्यानि भद्राणि कृतानि च स्मरन् नामपर्यटमनागतस्पृह कालं प्रतीक्षन् विमदो विमत्सरः
કાલમ પ્રતીક્ષન વિમદો ઓકે, શબ્દાર્થ વાંચીશું આપણે. હા પ્રભુજી. નામાની પવિત્ર નામ કીર્તિ વગેરે અનંતસ્ય અનંત પરમેશ્વરના હતત્રપઃ ભૌતિક જગતની બધી ઔપચારિકતાઓથી મુક્ત થઈને પઠન સતત પાઠ કરીને ગુહ્યાની ગુડ ભદ્રાણી સર્વ કલ્યાણકારી કૃતાની કર્મો અને સ્મરણ સતત સ્મરણ કરીને ગામ પૃથ્વી ઉપર પર્યટન કરતા હતા પુષ્ટ મનાહા સંતુષ્ટ થઈને ગત સ્પૃહ બધી ભૌતિક ઈચ્છાઓથી મુક્ત કાલમ સમય પ્રતીક્ષણ પ્રતીક્ષા કરતો વિમદહ નમ્રતા પૂર્વક વિમત્સર ઈર્ષા કર્યા સિવાય અનુવાદ. આ રીતે ભૌતિક દુનિયાની બધી ઔપચારિકતાઓને અવગણીને હું ભગવાનના પવિત્ર નામ કીર્તિ વગેરેના સતત ગુણગાન કરવા લાગ્યો. ભગવાનની આવી દિવ્ય લીલાઓનું સ્મરણ ચિંતન કલ્યાણકારી હોય છે એમ કરતા કરતા ખૂબ સંતુષ્ટ, નમ્ર અને મત્સર રહિત થઈને મેં આખી પૃથ્વીનું પર્યટન કર્યું. એકચ્યુઅલી આપણે ગયા શ્લોક સુધી જે જોયું હતું, ગયા શ્લોક સુધીનું શું હતું? પરેશ શાહ પ્રભુ, ગયા શ્લોક સુધીમાં શું આપણે છેલ્લા 3 શ્લોકમાં શું આપણે સમજ્યા? ઘટના શું બની હતી? ભગવાન દર્શન આપ્યા અને પછી તરત અલોપ થઈ ગયા. હા, અદ્રશ્ય થઈ ગયા, અલોપ થઈ ગયા. રાઈટ. અદ્રશ્ય વાણી તેમની હતી. આકાશવાણી હતી પ્રભુજી. હા, આકાશવાણી બહુ મહત્વનું છે. યસ, ભગવાન જન્મમાં પરિવાર નહીં મળવું એમ. પરિવાર નહીં મળવું. વેરી ગુડ. વાહ વાહ વાહ. ધ્વનિ સ્વરૂપે પ્રભુએ એમને સમજાવ્યું. સરસ. એટલે નારદજી જયારે ઉત્તર તરફ નીકળ્યા, એમની માતા મૃત્યુ પામી, 5 વર્ષના બાળક હતા, અને છતાંય ગુરુઓના જે આદેશ પ્રમાણે ભગવાનની ભક્તિ કરતા કરતા ઉત્તર તરફ નીકળે છે. અને ત્યાં આગળ જઈને એ જ્યારે એક સરોવર આવે છે, નદીનું બનેલું સરોવર, એમાં નહાય છે અને પીપળાના ઝાડ નીચે બેસે છે અને ભગવાનના નામનો ઉચ્ચાર કરવા માંડે છે. અને એમને ભગવાન જે છે એ બધી જ ઇન્દ્રિયોથી સુલભ થાય છે. ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ કે બધી જ ઇન્દ્રિયોથી એમને નાકથી ભગવાનની દિવ્ય સુગંધ આવે છે, એમને ભગવાનના આહલાદક સ્પર્શનો અનુભવ થાય છે, એમને આંખોથી દર્શન થાય છે, કાનથી એમનો અવાજ સંભળાય છે, અને પછી ભગવાનના દર્શન અલોપ થઈ જાય છે અને માત્ર ભગવાનની વાણી સંભળાય છે. અને ભગવાન કહે છે કે આ જન્મમાં હવે હું તને ફરીથી નહીં મળું, કારણ કે જ્યાં સુધી શરીરમાં આ શરીર જે છે એ કેવું છે? અવધ્ય. એટલે કે આ શરીર જે છે એ એમાં ઘણી બધી ખામીઓ છે. માંસ, મજ્જા, હાડકા અને બીજું એક કષાય, ઘણા બધા કષાય હોય છે, રજોગુણ અને તમોગુણ, જેમાં આવે કામ અને લોભ. તો એ હોવાના હોય ત્યાં સુધી હું દર્શન આપતો નથી.
પણ શું કામ દર્શન આપ્યા તમને? નારદજી કે તો પછી એકવાર આપીને કેમ લઈ લીધા? મને કેમ તમે થોડુંક જેને કહેવાય ને કે થોડોક દર્શન બતાવીને મને વધારે લાલાયિત કરી દીધો. ભગવાન કે મારી એ જ ઈચ્છા હતી કે તારી ઉત્કંઠા હું વધારું. બાકી ભગવાને એમને અનગ પણ કીધા છે, એટલે પાપથી શૂન્ય છે, બરાબર ને? એટલે નારદજી જે છે એ એસ સચ નિર્વિકારી થઈ ચુક્યા હતા, પણ ભગવાન કે છે હવે આ શરીરમાં તો બીજા દર્શન ન જ મળે, એ મારો નિયમ છે, રૂલ્સ રેગ્યુલેશન છે, કાયદો છે, એ કાયદા પ્રમાણે જ કામ કરવું પડે, ભગવાનના કાયદા પ્રમાણે જ કામ થાય. તો ના પાડે છે. એટલે હવે ભગવાન જે છે આટલું કહીને જયારે વિરમી ગયા ત્યારે નારદજીએ શું કર્યું? એકચ્યુઅલી આ બહુ જ મહત્વનું છે આપણા બધા માટે, ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. કે નારદજી જેવી જ સિચ્યુએશન આપણી છે કે આપણને પણ ભગવાન દેખાતા નથી, આપણને પણ ભગવાન જે છે એમના કોઈ જેને કહેવાય ને કે નારદજીને હવે પણ કોઈ ભગવાનની અનુભૂતિ થઈ રહી નથી અને આપણને પણ નથી થઈ રહી, બરાબર? અને નારદજી જે છે એ શું કરે છે એના ઉપરથી આપણને ખબર પડે કે આપણે શું કરવું જોઈએ, રાઈટ? વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. અહીંયા આગળથી શું શીખવા મળશે કે જ્યારે ભગવાન ના દેખાતા હોય ત્યારે પણ, જ્યારે એવું કહી શકાય કે બિલકુલ ઇન્દ્રિયો જે છે આપણી ભૌતિક ઇન્દ્રિયો એના દ્વારા જ્યારે બિલકુલ જ આપણને અનુભૂતિ ના થતી હોય ત્યારે આપણે કેવી રીતે આ જે આપણી પરિસ્થિતિ છે એને જીવવી જોઈએ એ વસ્તુ અહીંયા આગળ કહે છે. બહુ સરસ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ભાવાર્થ જે છે એ વાંચો પ્રભુજી, હું વાંચું? વાંચો. એન્ડ્રાઈઝ હતો પ્રભુજી, 2 અચ્છા, દિવસથી હા, છે. કઈ વાંધો નહીં, તમને વાંચવા દો. એમને વાંચો, નો પ્રોબ્લેમ. હરે કૃષ્ણ. હું વાંચો પ્રભુજી? કૃષ્ણ, મને તમારી સ્ક્રીન નથી દેખાતી પ્રભુજી, બીજાને. અચ્છા, સ્ક્રીન વગર તમે નથી વાંચી શકતા? એક હા. મિનિટ, લેટ મી શેર. મને ફરીથી co-host તો બનાવજો પ્રભુ, then I can share the screen. મારો વિડિયો ચાલુ છે ને એમાં co-host બનાવજો. હા, બનાવી દીધો છે. Now I will be able to share. દર્શનાજી ભાગવતમ લાવી દો. હરી બોલ. હા, ચાલો, હવે દેખાતા છે. હા. હરે કૃષ્ણ. ભાવાર્થ બાય ભક્તિ વેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ કી જય. જય. ભગવાનના સનિષ્ઠ ભક્તનું જીવન આ રીતે નારદ મુનિએ પોતાના જ ઉદાહરણથી ટૂંકમાં સમજાવ્યું છે. ભગવાન કે તેમના સાચા પ્રતિનિધિ તરફથી દીક્ષા મળ્યા પછી આવો ભક્ત ખૂબ ગંભીરતાપૂર્વક ભગવાનના ગુણગાનનું કીર્તન કરતા કરતા આખી દુનિયાના પર્યટન કરે છે, જેથી બીજા લોકો પણ પરમેશ્વરના ગુણગાન સાંભળી શકે. આવા ભક્તોને કોઈ ભૌતિક સ્પૃહા હોતી નથી. તેઓ માત્ર એક જ ઈચ્છાથી દોરાય છે, પરમેશ્વરના ધામમાં પાછા જવું. આ ભૌતિક દેહ છોડ્યા પછી કાળે કરીને આ પ્રત્યાગમન તેમની રાહ જુએ છે. પરમેશ્વર પાસે પાછા જવાનું જીવનનું શ્રેષ્ઠ ધ્યેય તેમની સમક્ષ હોવાથી તેઓ કદી કોઈની ઈર્ષ્યા કરતા નથી કે પરમેશ્વર પાસે પાછા જવા માટે લાયક બન્યાનો તેમને ગર્વ પણ હોતો નથી. તેમનું એકમાત્ર કાર્ય ભગવાનના પવિત્ર નામ, કીર્તિ અને લીલાઓનું સ્મરણ ચિંતન કરવાનું છે અને પોતાની શક્તિ પ્રમાણે કોઈ ભૌતિક લાભ પ્રાપ્તિની ઈચ્છા સિવાય માત્ર અન્ય જનોના કલ્યાણ માટે આ સંદેશનો ફેલાવો કરવાનું છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિને નામિને. નમસ્તે સારસ્વતે દેવ્ય ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. ભગવાનના સન્નિષ્ઠ ભક્તનું જીવન આ રીતે નારદ મુનિએ પોતાના જ ઉદાહરણથી ટૂંકમાં સમજાવ્યું છે. શું કામ નારદ મુનિ આ બધું મહર્ષિ વેદવ્યાસને કહે છે? કે જેથી કરીને ભક્તિનો મહિમા ઉજાગર થાય અને આ દ્વારા આપણા બધા સુધી પણ પહોંચે કે કેવી રીતે આપણે ભગવાનના સન્નિષ્ઠ ભક્ત બની શકીએ. આપણે નારદ મુનિ જીવ્યા એવી રીતે જીવીએ ત્યારે આપણે ભગવાનના સન્નિષ્ઠ ભક્ત બની શકીએ. લાઈક અધરવાઇઝ ઇટ ઇઝ નોટ પોસિબલ. મને એ તો 5 વર્ષના બાળક હતા ત્યારે પણ એવું જીવી શક્યા. તો પ્રભુપાદ એનાથી શરૂઆત કરે છે કે ભગવાન કે તેમના સાચા પ્રતિનિધિ તરફથી દીક્ષા મળ્યા પછી
આવો ભક્ત ખૂબ ગંભીરતાપૂર્વક ભગવાનના ગુણગાનનું કીર્તન કરતા કરતા આખી દુનિયામાં પર્યટન કરે છે કે જેથી બીજા લોકો પણ પરમેશ્વરના ગુણગાન સાંભળી શકે. એટલે પહેલી જે પગથિયું છે એ શું છે? ભગવાનના સાચા પ્રતિનિધિ તરફથી દીક્ષા મળે એ પહેલું પગથિયું છે. ફર્સ્ટ સ્ટેપ, right? We have to find out the honest representative of Krishna. ભગવાનનો પ્રામાણિક પ્રતિનિધિ જે હોય એવા વ્યક્તિને શોધી કાઢવા જોઈએ અને એમને ગુરુ બનાવવા જોઈએ. એના વગર ગુરુ વિના જ્ઞાન નહીં, ગુરુ વિના જ્ઞાન નહીં અને ગુરુ વિના જ્ઞાન નહીં. કેમ કોઈ એમ કે કેમ પ્રભુપાદે પહેલા એવું ના લખ્યું કે ગંભીરતાપૂર્વક ભગવાનના ગુણગાનનું કીર્તન કરવું? એમને પ્રી કન્ડિશન મૂકી છે કે સાચા પ્રતિનિધિ તરફથી દીક્ષા મળે એ એનું શરૂઆત છે. ઇનિશિએશન, ઇંગ્લિશમાં એને ઇનિશિએશન કહે છે. ઇનિશિએટ એટલે શરૂઆત કરવી. તો ઇનિશિએશન થી શરૂઆત થાય. એવું નથી કે ત્યાં પહોંચ્યા એટલે એક લેબલ લાગી ગયું કે ભાઈ આ શિષ્ય છે. ના, એવું નહીં. ધેટ ઇઝ ધ સ્ટાર્ટ ઓફ સ્પિરિચ્યુઅલ લાઈફ. અને પછી ગંભીરતાપૂર્વક ભગવાનના ગુણગાનનું કીર્તન થાય. અને પછી જો ભગવાન શક્તિ આપે તો ત્રીજું સ્ટેપ થાય કે આખી દુનિયામાં પર્યટન અને બીજા લોકો પણ પરમેશ્વરના ગુણગાન સાંભળી શકે એવી મહેનત, જેને કહેવાય કે પ્રીચિંગ, રાઈટ? તો આ 3 સ્ટેપ છે. પહેલું સ્ટેપ ગુરુ જે હોય પ્રમાણિક ગુરુ તરફથી દીક્ષા. બીજું સ્ટેપ ગંભીરતાપૂર્વક ભગવાનના ગુણગાનનું કીર્તન. ગંભીરતાપૂર્વક ગુણગાનનું કીર્તન એટલે કે શ્રીમદ ભાગવતમ, શ્રીમદ ભગવદ્ ગીતા જે છે એનું શ્રવણમ, એનું કીર્તનમ, એ બધું. અને હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન. આ રીતે 3 ભાગ કરી શકાય ગંભીરપણે કીર્તન. અને then નેક્સ્ટ સ્ટેપ આવે છે કે અનેક લોકો સુધી પરમેશ્વરના ગુણગાન પહોંચાડવા, જેથી એમનું સ્વાભાવિક રીતે ભલું થઈ જાય. અને પછી એક બીજી ક્વોલિટી પ્રભુપાદ કહે છે, આવા ભક્તોને કોઈ ભૌતિક સ્પૃહા નથી હોતી કે મારે ધન જોઈએ છે, મારે કીર્તિ જોઈએ છે, મારે જેવી રીતે ચૈતન્ય મહાપ્રભુ કહે છે ને, ન ધનમ ન જનમ ન સુંદરીમ કવિતામ વા જગદીશ કામયે મમ જન્મની જન્મનીશ્વરે ભવતાદ ભક્તિ રહે તુકી ત્વયી ન ધનમ ન જનમ ન સુંદરીમ. શું કે છે? ના ધન ન જન એટલે કે બહુ બોળો ફોલોઅર્સ હોય, ફોલો કરવા વાળાનું જેને કહેવાય કે સમુદાય, એવું નથી જોઈતું. સુંદરીમ, સુંદર સ્ત્રી નથી જોઈતી. કવિતામ વા જગદીશ કામે એટલે કે આ જગતમાં બીજું કાંઈ નથી જોઈતું. અને મમ જન્મની જન્મનીશ્વર એટલે પહેલા જે લાઈન હતી એમાં ભોગને છોડી દીધા. અને જન્મનીશ્વર એટલે તમારી ઈચ્છા હોય ને અનેક વાર જન્મ આપવો હોય તો પણ, એટલે મોક્ષને પણ છોડી દીધો. રૂપ ગોસ્વામી મહારાજે 2 ડાકણ કીધી છે, મુક્તિ અને મુક્તિ. વિચ કીધી છે. 2 ડાકણ છે કે જે મનુષ્યની ભક્તિના સુખને ખાઈ જાય છે, રાઈટ? એટલે બંનેને દૂર કરી છે. એટલે એવું કહે છે કે એમને કોઈ ભૌતિક સ્પૃહા નથી હોતી. માત્ર એક જ ઈચ્છાથી દોરાય છે કે ભગવાનના ધામમાં પાછા જવું. હત ત્રપઃ એટલે કે ભૌતિક જગતની બધી જ ઔપચારિકતાઓથી મુક્ત થઈને. હત ત્રપઃ. ભૌતિક જગતમાં અનેક જાતની ઔપચારિકતાઓ હોય છે. એમાંની એક ઔપચારિકતા જે છે એને કહેવાય છે લજ્જા અથવા શરમ આવવી. આ બહુ જ મોટું શરૂઆતનું અડચણનું જેને કહેવાય ને કે પગથિયું છે. આમાં બહુ અડચણ આવે. મોટા ભાગના લોકોને શરમ આવે છે કે હું ભક્તિ કરું છું એવું કહેતા, અથવા તો કોઈ જાણી જાય તો, રાઈટ? ગૌમુખી લઈને, જે જપા બેગ લઈને બહાર નીકળવામાં જાણે શરમના શેરડા નીકળી જાય. કે તમે સવારના મંગલા આરતી કરવા માટે ઉઠો છો, કે તમે તુલસીજીની સેવા કરો છો, કે ભગવાનને ભોગ લગાવો છો, લોકોને શરમ આવતી હોય છે, રાઈટ? એટલે આ જે છે દુનિયાવી ઔપચારિકતાઓ કહેવાય. અતત્રપઃ. નારદજી કે હું આવી ઔપચારિકતાઓ, આવી જે શરમ છે એનાથી મુક્ત થઈ ગયો. કારણ કે ભગવાનનું નામ નારદજી સતત લેતા હતા તો સ્વાભાવિક રીતે બીજા લોકો તો ગાંડા ગણે, રાઈટ? કે આ તો ગાંડા છે, આખો દિવસ શું વળી હરે કૃષ્ણ, રાઈટ? પણ એમને એવી લજ્જાને છોડી દીધી હતી. અનંતસ્ય
અનંતસ્ય, અનંત કોણ છે? અસીમ છે એવા ભગવાન શ્રી કૃષ્ણ, એમને અનંતસ્ય કીધા છે. નામાની અનંતસ્ય, કોનું નામ? પવિત્ર નામ, કીર્તિ કોનું? શ્રી કૃષ્ણજીની. ગુહ્યાની, ગુહ્યાની એટલે ગૂઢ અથવા રહસ્યમય. તમને એમ લાગે કે આ બધું સરળ છે. નારદજીનો ને મહર્ષિ વેદવ્યાસનો સંવાદ સરળ છે. નારદજીના પૂર્વ જન્મની કથા જે છે એમાં શું છે? કોઈ પણ અલગ સ્ટોરી હોય એવી સ્ટોરી છે? નો, ધીસ ઇઝ નોટ નોર્મલ, રાઈટ? ધીસ ઇઝ સ્પિરિચ્યુઅલ, હાઈલી ટ્રાન્સેન્ડેન્ટલ. તુરંત જ આપણા જે બંધનો હોય છે ને એને કાપવા મળે છે. જેમ જેમ આપણે આ નારદજીની ઘટનાઓ સાંભળતા જઈએ એમ એમ આપણી કેટલીય કડીઓ અંદર ગાંઠો તૂટતી હોય આપણને ખબર નથી આવતી, રાઈટ? કેટલી બધી કર્મની ગાંઠો કપાય છે. એટલે ગુહ્યાની કીધું છે, રહસ્યમય. બધા લોકો સુધી આ પહોંચતું નથી. નોટ એવરીવન કેન અન્ડરસ્ટેન્ડ, અથવા એને સાંભળવાની ઈચ્છા થાય, ઉપરથી જ જાય. જે કંઈ પણ આવે કે ના ના આ તો કઈ ખબર નથી પડતી. ભદ્રાણી, કલ્યાણ કર, ચોક્કસ કલ્યાણ થાય, 101%. ભગવાનની જે ઘટનાઓ જે છે એ બધી. કૃતાની એટલે કાર્યો અથવા તો યશ ભગવાનના. નામાની એટલે નામોનું પઠન, નામાની પઠન સ્મરણ ચ એટલે નામોનું ઉચ્ચારણ અને સ્મરણ. જુઓ, બહુ જ મહત્વની વાત કીધી છે. આગળ તો એમને કીધું ભગવાનના કાર્યો અને યશ કે જે આપણે ભાગવતમથી આપણે સમજીએ છીએ, પણ નામાની પઠન સ્મરણ છે એટલે ભગવાનના નામને જ્યારે આપણે બોલીએ છીએ અને સ્મરણ કરીએ છીએ ત્યારે જબરજસ્ત પ્રોસેસ થાય છે. શું થાય છે? વિમદ વિમત્સર તુષ્ટ મના ગતસ્પૃહ, રાઈટ? એટલે ગર્વ જે છે જતો રહ્યો. વિમદ, મદ એટલે ગર્વ અને વિમદ એટલે ગર્વ જતો રહ્યો, રાઈટ? વિમત્સર, મત્સર એટલે ઈર્ષ્યા અને વિમત્સર એટલે ઈર્ષ્યા જતી રહી. ગર્વ પણ જતો રહ્યો, ઈર્ષ્યા પણ જતી રહી. વિમદ વિમત્સર તુષ્ટ મના. હા, જયારે ઈર્ષ્યા જતી રહે, જયારે ગર્વ જતો રહે ત્યારે શું થાય? મન જે છે સંપૂર્ણ રીતે સંતુષ્ટ થઈ જાય. સેટિસ્ફેક્શન, જેને એવું કહેવાય ને કે માણસને પોતાનામાં પૂર્ણતા અનુભવાય, એને તુષ્ટ મના કહે છે. ગત સ્પૃહ, અને જયારે સંતુષ્ટિ થાય ત્યારે જ ભૌતિક કામનાઓ જે છે એ દૂર થાય. ત્યાં સુધી દૂર થાય નહીં કે કઈ ને કઈ જોઈએ છે, કઈ ને કઈ કરવું છે, કઈ ને કઈ ભોગવવું છે. એ ક્યારે દૂર થાય? જયારે અંદરથી સંતોષ હોય ત્યારે. અને આવું કરીને જયારે અંદરથી સંતોષ થઈ ગયો, બધી સ્પૃહા જતી રહી, ત્યારે શું કર્યું? કાલમ પ્રતિક્ષણ ગાંપર્યટન આસમ. એટલે કે હું કાલમ એટલે કે મારા દેહના છોડવાના સમયની પ્રતીક્ષા કરવા મળે. પ્રતિક્ષણ, અને પ્રતીક્ષા કરતા કરતા શું કરવા મળે? આખી પૃથ્વી ઉપર વિચરણ કરવા મળે, એટલે કે ફરવા મળે. કેમ? તો કે બીજા લોકોને લાભ આપી દઉં ને, આ દેહ તો હવે જશે જ. એટલે કાલમ પ્રતિક્ષણ. રોજ જે એ સમય ક્યારે આવશે કે જયારે હું ભગવાનનો પાર્ષદ બની જઈશ. આપણને બધાને એવું હોય કે એ મૃત્યુનો સમયનું વિચારીએ તો કે ના, નથી વિચારવું એના વિશે. દેહ છોડવાનો, આ દેહ વડે તો બધા ભોગ મળે છે, હવે આ દેહ છોડવાનું વિચારીએ તો કે ના ના, એ વિશે નહીં વિચારવું જોઈએ. નારદજી જે પૂર્વ જન્મમાં બાળક હતા એ વિચારતા હતા કે ક્યારે સમય આવશે જ્યારે આ દેહ છૂટી જશે, ક્યારે હું ભગવાનનો પાર્ષદ બની જઈશ. અને બીજી બાજુ આમ જોવા જાવ તો ગર્વ થાય ને કે હું ભગવાનનો પાર્ષદ બની જઈશ, પણ એમને ગર્વ નહોતો થતો. બીજો કોઈ વ્યક્તિ હોય, આપણને ભગવાન આવીને પ્રોમિસ આપી જાય કે તમને આ જન્મ પૂરો થશે ને પછી તમે મારા પાર્ષદ બની જશો ને મારા ધામમાં હંમેશા તમે વિરાજશો, તો આપણને ગર્વ થાય. પણ નારદજી જે છે એ વિમદ, એમને ગર્વ નથી થયો. અને એ ભગવાનના પાર્ષદ બનવાના સમયની પ્રતીક્ષા કરતા કરતા ભગવાનનું જે હરિનામ છે એને હંમેશા સંકીર્તન કરતા કરતા અનવરત, જેને કહેવાય ને સતત, કન્ટિન્યુઅસ, નોન સ્ટોપ, અવિરત, અપ્રતિહતા, એવું એક કીર્તન કરતા હતા, નોન સ્ટોપ. અને ભગવાનના લીલાઓ જે છે એનું સ્મરણ કરતા હતા. અને એમ કરતા કરતા એ શું થઈ ગયા? નિરઅહંકાર થઈ ગયા. એમનો અહંકાર જે છે એ જતો રહ્યો અને ઈર્ષા પણ જતી રહી. એટલે સર્વોત્તમ ગોપનીય અથવા તો રહસ્યમય જે છે એવી ભગવાનની લીલાઓ એકચ્યુઅલી 10મા સ્કંદમાં સુધી આપણે પહોંચીએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણજીની ગોપીઓ સાથેની લીલા અને બીજી બધી જે લીલાઓ છે બ્રજ વૃંદાવનમાં, એ બધી લીલાઓ આપણને જાણવા મળે છે.
પણ નારદજી એવું કહેતા હતા કે હું એનું યથાધિકાર સ્મરણ કરતો હતો. યથાધિકાર મતલબ કે મારો જેટલો અધિકાર છે એટલું, અને એનું જેને કહેવાય ને કે બ્રોડકાસ્ટિંગ નહોતો કરતો કે મને જે ખબર પડે એવું બધાને કહું કરું એવું ના હોય. શીલા પ્રભુપાદને ઘણી બધી જાણકારી હોય પણ એ બધું જેને કહેવાય કે એનાઉન્સ ના કરે એવી રીતે. તો એ જે છે એ સમયની પ્રતીક્ષા કરવા મળે કે ક્યારે ભગવાનની કૃપાનો અવસર મને પ્રાપ્ત થશે. આ બહુ જ મોટો ગુણ છે. એકચ્યુઅલી આપણે જે છે બે માંથી એક એક્સ્ટ્રીમ પર હોઈએ છીએ. કાં તો મારું તો ભગવાન સાંભળશે જ નહીં અને મારો કોઈ ચાન્સ નથી, રાઈટ? પેલો ના હોય કે 11મા નંબરનો બેટ્સમેન હોય એ હંમેશા એવું વિચારતો હોય કે મારી તો વારી આવવાની જ નથી, કારણ કે આગળવાળા બધા જે છે એ બરાબર રમશે એટલે મારી બેટિંગ નહીં આવે. એવી રીતે આપણે એવું સમજીએ કે ઘણા બધા ભક્તો છે એટલે મારો નંબર લાગશે નહીં. પણ નારદજીમાં જે આ ગુણ હતો એ બહુ સરસ હતો, પ્રતીક્ષાનો ગુણ હતો, રાઈટ? વી ઓલ શુડ હેવ ધેટ ક્વોલિટી. જેવી રીતે રૂપ ગોસ્વામી મહારાજ નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન ઉપદેશામૃતમાં કહે છે ને, એ 6 ગુણોમાં ધૈર્ય, ઉત્સાહાત, નિશ્ચયાત, ધૈર્યાત. ધૈર્ય એટલે પ્રતીક્ષા કરવાની ક્ષમતા, એને ધૈર્ય કહેવાય. કે વી કેન વેઇટ, કે ના આજે તો મેં આવું સરસ ભોગ લગાવ્યો છે, આટલી સરસ માળા કરી છે, આટલું સરસ ભગવાનને શણગાર્યા છે અને સરસ કીર્તન કર્યું છે અને ભાગવતમ વાંચ્યું છે ને આજે મને ભગવાને કંઈક ને કંઈક પરચો આપવો જોઈએ, રાઈટ? ના, એવું નહીં. ઇટ્સ અપ ટુ કૃષ્ણ, લીવ ઇટ ટુ હિમ. એની જયારે ઈચ્છા હશે ત્યારે મમ જન્મની સ્વરે, રાઈટ? એની બર્થ, તમારી જેટલી ઈચ્છા હોય એટલા જન્મ આપો, પણ મને તમારી ભક્તિ આપો. એટલે એકચ્યુઅલી પ્રોસેસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે કેટલી પ્રતીક્ષા કરી શકીએ છીએ અને એ પ્રતીક્ષા દરમિયાન આપણે કેટલા આતુર રહી શકીએ છીએ, રાઈટ? ઉત્સાહાત, નિશ્ચયાત, એ બે વસ્તુને ધૈર્યની પહેલા મૂકી છે. એટલે સતત ઉત્સાહથી આપણે ભગવાનની ભક્તિ કરીએ, સતત ઉત્સાહથી આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. દરેક મંત્ર લઈએ ત્યારે આપણો ઉત્સાહ જે છે એ ઉત્સાહ જે છે એ વધતો જાય અને નિશ્ચય કે ના, મારે જરૂર ભગવાનની આટલી ભક્તિમય સેવા કરવી છે, મારે મિનિમમ 16 માળા પૂરી કરવી છે, મારે ભગવાનને ભોગ લગાવવો છે, મારે ભાગવતમનું શ્રવણમ કરવું છે. તો આ રીતે નિશ્ચય સાથે પછી જયારે આપણે પ્રતીક્ષા કરીએ તો ભગવાનને ખૂબ પસંદ છે, કારણ કે આપણે ભગવાનને બાંધતા નથી. ભગવાન એમની મરજીના માલિક છે. કાલે પણ વાત થઈ હતી કે આધ્યાત્મિક જગતમાં એકચ્યુઅલી એચિવમેન્ટ જેવું છે જ નહીં. જે કંઈ પણ છે એ ભગવાનની કૃપા માત્ર છે. આપણે પોતે કશું હાસિલ કરી શકતા નથી આપણી શક્તિ ઉપર. કૃષ્ણજીની કૃપા હોય તો પ્રાપ્ત થાય. એટલે એ શાંતિથી જેને કહેવાય ને કે પ્રતીક્ષા કરી રહ્યા હતા અને એમને જે કહેવાય કે ભગવાનના નામોચ્ચારણને મુખ્ય સાધન બનાવ્યું, કન્ટિન્યુઅસ. અને ભગવાનનું નામોચ્ચારણ જ્યારે કન્ટિન્યુઅસ થાય ત્યારે લોકો જે છે એ ઉપવાસ કરે કે આજ શું આખો દિવસ હંમેશા માટે બધી જ જગ્યાએ આ ભગવાનનું નામ લીધા કરે છે. એટલે લોકો જયારે ઉપવાસ કરે ત્યારે પણ એમને લજ્જા થાય નહીં, એમને શરમ આવે નહીં, એવા ગુણ એમને કેળવી દીધા, રાઈટ? આ બહુ જ મહત્વનો પોઈન્ટ છે, રાઈટ? લોકોને શરમ આવતી હોય છે કે હું કેવી રીતે ના પાડું, કોઈ કંઈક બહારની વસ્તુ લઈને આવ્યું તો, કે હું ઘરમાં અથવા તો બહાર જયારે કોઈની સાથે જમવા જઉં ત્યારે હું કેવી રીતે કહું કે હું ડુંગળી લસણ નથી ખાતો કે નથી ખાતી, અથવા તો હું કોઈના ઘરે મળવા માટે જઉં અને ત્યાં આગળ મને ચા કોફી ઓફર કરે તો હું કેવી રીતે ના પાડું, રાઈટ? આ બધી જેને કહેવાય ને અંદર એક લજ્જાનો ગુણ હોય છે, શરમનો ગુણ હોય છે, જે આપણને આધ્યાત્મિક રીતે આગળ વધવા માટે અંતરાય રૂપ બને છે. એટલી કરેજ, એટલી હિંમત નથી હોતી કે યસ, મેં નક્કી કર્યું છે કે મારું આ જીવન જે છે હવે શ્રી કૃષ્ણજીને સમર્પિત છે, એટલે મારે આ કરવાનું જ છે. હું કેવી રીતે કોઈના ઘેર જઉં ને સવારના પોરમાં હું માળા કરવા બેસી જઉં તો કેવું લાગે? મને શરમ આવે કોઈને કહેતા કે મેં આ નિયમ લીધો છે કે હું 16 માળા હરે કૃષ્ણ મહામંત્ર કરી શકું. અરે શરમ શું કામ આવવી જોઈએ? નારદજીના ઉદાહરણ પરથી તો આપણને લાગે છે કે આપણે દાખલા સ્વરૂપ બનવું જોઈએ. વી શુડ બીકમ એન એક્ઝામ્પલ. આપણને જોઈને જ્યાં પણ તમે ગયા હો એને પ્રેરણા મળે કે યસ, જો આ સવારના કેવી સરસ જપ કરે છે, એ ખાવા પીવામાં કેવી રીતે જેને કહેવાય નિયમબદ્ધ છે, કેવી રીતે એ ભાગવતમ ભગવદ્ ગીતાના ક્લાસ ભલે ગમે ત્યાં હોય એટેન્ડ કરે છે. તો એ જે છે એ લજ્જા છોડવાને એક મોટો ગુણ કીધો છે. હતત્રપઃ,
એટલે સતત ભગવાનના નામોનું ઉચ્ચારણ કરતા હતા. અને એકચ્યુઅલી ભગવાન જે છે એમને અનંતશ્ય કીધા છે. અનંતશ્ય એટલે અનંત રૂપો વાળા છે. પણ ભગવાનના નામને જેમ જેમ આપણે વારંવાર બોલતા જઈએ, રિપીટ કરતા જઈએ, તેમ તેમ ભગવાનના જે સ્વરૂપ જે છે એને આપણે જેને કહેવાય કે આવિર્ભાવ કરી શકીએ છીએ. એટલે નારદજી જે છે એ ચારે બાજુ ફરી વળ્યા છે આખી પૃથ્વી ઉપર. જેને પણ મળે એને કહે છે. એકચ્યુઅલી એક શક્તિ આવે છે જ્યારે વ્યક્તિ ભક્ત જે હોય છે સતત ભગવાનનું નામ લે છે ત્યારે એની જીવવા ઉપર ભગવાન શક્તિ મૂકે છે. એટલે ભલા લોકો જે છે પરિવર્તન થઈ જાય છે. પ્રભુ એક દાખલો આપતા હતા. પ્રભુ કે એકચ્યુઅલી અમારી ચર્ચા થઈ જ્યારે પ્રભુ જનરલી મીટિંગ બોલાવે, દરેક બેચ ચાલુ થતી હોય પહેલા એકવાર મીટિંગ બોલાવે. તો મીટિંગ બોલાવીને પૂછે કે તમારા શું સજેશન છે, શું કરવું જોઈએ. તો અમે પૂછીએ કે પ્રભુ આ જે તમે બધાને એવું કહો છો કે લેવલ 1 માં માત્ર ને માત્ર તમારે એક માળા કરવાનું જ કહેવાનું, બીજું કશું તમારે 4 નિયમનું પાલન કરવું એવું કહેવું નહીં. એમને ધીરે ધીરે વિકસિત થવા દો, પછી એમને નિયમનું જ્ઞાન આપવું. એટલે અમે પૂછ્યું કે પ્રભુજી એકચ્યુઅલી તો નિયમ પાલન કરે તો સારું ને, એના જપ જે છે એની ક્વોલિટી સારી થાય, તો નિયમ પાલન કરે એ કેવી રીતે? પ્રભુજી સમજાવતા હતા કે જુઓ, વ્યક્તિનું રાતોરાત પરિવર્તન થઈ જવું એ બહુ રેર છે, જનરલી ના થાય. જે આખી જિંદગી કરતો આવ્યો હોય એ છોડી ના શકે, રાઈટ? એને ખબર પડે કે હા કૃષ્ણ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, પણ હજી એને લજ્જા હોય, એને શરમ હોય, બીજાને કહેવામાં એને જરા છે ને ઘરના પોતાના સભ્યોને કહેવામાં પણ એને એક જાતનો ખચકાટ લાગે. એને એ પણ ખચકાટ લાગે કે ના હું હવે ચા નથી પીતો, કે હું આ ડુંગળી લસણ કે આવું જે છે એ માંસ મદિરા હું નહીં લઉં. એને શરમ આવે. એટલે ઇનિશિયલી એને એ સ્ટેજ પાર કરવામાં થોડો સમય જોઈતો હોય. ઓવરનાઇટ તમે કોઈને ચેન્જ કરવાનું કહો તો ન થઈ શકે. પણ દાખલા જબરજસ્ત છે. પ્રભુ કહેતા હતા એક દાખલો કે એક ભક્ત છે, અત્યારે ભક્ત છે, પણ એ વખતે એ એકદમ જેને કહેવાય કે સાંસારિક વ્યક્તિ, અને ડોનેશન આપે મંદિર ચલાવવામાં. એકચ્યુઅલી મંદિર ચલાવવામાં પણ બીકોઝ તમે જોયું હોય તો ઇસ્કોન નંતુ શ્રી રાધા ગોવિંદ મંદિર ઇઝ અ વેરી, આમ જોવા જાવ તો બધી નાની જગ્યા છે, રાઈટ? અને ઇનિશિયલી ઇટ વોઝ વેરી વેરી ડિફિકલ્ટ સિચ્યુએશન, મંદિરના ખર્ચા કાઢવા એ પણ એક બહુ જ તકલીફ વાળું કામ. એટલે એમ આવે અને પછી એમને ડોનેશન આપી, પછી પાછા ફ્રિકવન્ટલી આવે અને આપે. એટલે પ્રભુએ બેસાડ્યા, વાતચીત કરી કે શું છે કે તમે શું કરો છો, આમ છે તેમ છે. પછી એમને સામેથી જ કીધું કે પ્રભુ એક બહુ જ મારામાં, એટલે કે મને અમુક વ્યસનો છે. એટલે કે મારે તો કે રોજ રાત્રે હું જ્યાં સુધી અમુક નિશ્ચિત માત્રામાં હું જેને કહેવાય ને કે શરાબ ના પીવું ત્યાં સુધી મારો દિવસ ના જાય. એટલે ઇટ ઇઝ ફિક્સ, કે ચાલે જ નહીં કે. એટલે પ્રભુએ તો એટલે પહેલા તો સમજાવ્યું કે ભાઈ તમે આ શરીર માટે બી સારું નથી ને આધ્યાત્મિક પણ સારું નથી, પણ દેન હી અન્ડરસ્ટુડ કે યસ ઇટ ઇઝ લોંગ, કેટલા વર્ષોથી કદાચ ચાલ્યો આવતો ગુણ છે. હું કે ઠીક છે, તમે એક માળા ચાલુ કરો કે એટલીસ્ટ રોજે તમે સવારે એક માળા કરવાની હરે કૃષ્ણ મહામંત્રને. કે હા ચલો એટલું હું ટ્રાય કરીશ. ઈ એગ્રીડ. બીજે દિવસે એટલે થોડાક ટાઈમ પછી બીજી વાર આવે એટલે કે ચાલુ કરી કે હા ક્યારેક ક્યારેક કરું છું પણ કે રોજ નથી, કે ના રેગ્યુલર કે એક તો કરો જ તમે. સારું, તો રોજ એક ચાલુ કરી. થોડાક જ સમયમાં, દિવસોમાં, એવું નહીં કે એમને રેગ્યુલર એક માળા ચાલુ કરી. પછી આવ્યા એટલે કે હવે શું કે હા કે મેં ચાલુ કરી દીધી છે, પણ એક વાત કે છે કે મને આ લોકો જ્યાં આગળ હું ડ્રિંક લેવા જઉં છું ત્યાં આગળ એ લોકો બધી વાતો કરે છે ને મને નથી ગમતી. કે આઈ ડોન્ટ લાઈક ધેટ. એટલે કે મને એ વ્યસન છે બરાબર છે, એ મારે જોઈએ જ, પણ કે એ લોકોની વાતો જે છે ને એ બહુ જ મને રૂચતી નથી. એટલે એને બંધ કરી દીધું, રાઈટ? એટલે જવાનું એટલે કે ઓછું કરી દીધું કે ભાઈ હવે મારે આજે છે એમની જોડે મારે એનો કોન્ટેક્ટ મારે ઓછો કરવો છે. તો એક દિવસ ઓછો કર્યો, પછી આતરો દિવસ, વિધિન 1 month
એ ભાઈ ઓલમોસ્ટ કે જવાનું મારે એમ કહેવાય કે 1-2 વાર જવું, એમ કરતા કરતા he left totally, right? હરે કૃષ્ણ મહામંત્રનો પ્રભાવ છે. પ્રભુ કહેતા હતા કે એકચ્યુઅલી હરે કૃષ્ણ મહામંત્ર જપે માણસ જો સિન્સિયરલી એકાગ્રતાથી જપે તો એવું બને જ નહીં કે એને પોતાના જેને કહેવાય ને કે જે કોઈ પણ વસ્તુ એના આધ્યાત્મિક વિકાસમાં અંતરાય રૂપ હોય છૂટે નહીં એવું શક્યતા જ નથી, રાઈટ? ઓનલી 1 રાઉન્ડ હી વોઝ ડુઈંગ, એક જ માળા, અને હી કમ્પ્લીટલી કેમ આઉટ ઓફ ઇન્ટોક્સિકેશન, રાઈટ? કમ્પ્લીટલી એમને છૂટ્યું. અને એ અત્યારે હી ઇઝ અ વેરી એડવાન્સ ડિવોટી, બરાબર? નામનો કોઈ મતલબ નથી કોણ હતા, કોણ છે, ક્યાં છે અત્યારે, પણ હી ઇઝ વેરી એડવાન્સ ડિવોટી, રાઈટ? એટલે આપણે જે આ નામનો મહિમા છે, જે નારદજી કહેતા હતા કે હું કન્ટિન્યુઅસ નામ લેતો હતો, તો એ જે કન્ટિન્યુઅસ નામ લેતા હતા અને બીજાને એ કહેતા હતા, તો એમના કહેવાથી બીજાનામાં એક પ્રકારનો પ્રાદુર્ભાવ થતો હતો કે નહીં, વ્યક્તિ કહે છે એટલે મારે કરવું જોઈએ, અને એને કરવાથી એ વ્યક્તિ જે છે એની પવિત્રતા આવી જાય છે. એટલે બેસિક આપણે શું કહીએ છીએ, વી સ્ટાર્ટ વિથ કે હરે કૃષ્ણ મહામંત્ર જપો, એટલીસ્ટ 1 માળા કરો. 1 માળાથી ધીરે વ્યક્તિ ઓટોમેટિકલી એનું પ્યુરિફિકેશન થાય, રાઈટ? ધીસ ઇઝ વેરી ઇફેક્ટિવ પ્રોસેસ. નારદજી શું કહે છે, આ જે નામ જે છે ભગવાનનું, એનું કન્ટિન્યુઅસ જેને કહેવાય કે પુનરાવર્તન કરતો હતો, અને એમ કરતા કરતા આગળ વધીને ભગવાનની પરિપૂર્ણતા, અનંતતા જે ભગવાન, અને ભગવાનનું જ્યારે આ રીતે સ્મરણ થાય ને ત્યારે સર્વત્ર સર્વરૂપથી આપણી રક્ષા થાય છે. વી આર બીંગ પ્રોટેક્ટેડ. વી ડોન્ટ નો, આપણને ખબર નથી હોતી, પણ આપણે કેટલા બધા જેને કહેવાય ને કે અભદ્રોથી કલ્યાણ પામીએ છીએ એની આપણને કલ્પના પણ ના આવે, રાઈટ? જેમ જેમ આપણે આ રીતે હરે કૃષ્ણ મહામંત્ર હૃદયપૂર્વક કરીએ, આપણે ભાગવતમનું શ્રવણમ કરીએ, કેટલા બધા અભદ્ર આપણા અકલ્યાણ અશુભ આપણા દૂર થઈ રહ્યા છે. વી કેન નોટ ઇમેજિન, આપણે કલ્પના ન કરી શકીએ. સર્વત્ર રૂપથી આપણી રક્ષા થાય છે. મોટા આપણા જીવનના જેને કહેવાય ને કે ઘટનાઓ એવી બનવાની હોય છે, એ બધી ઘટનાઓનો નાશ થઈ જાય છે, આપણા કર્મોનો સફાયો થઈ જાય છે. અનંતસ્ય એટલે એમ કે છે કે અનંતસ્ય એટલે અનંત એવા ભગવાનના હું કન્ટિન્યુઅસ જેને કહેવાય સતત, અને જે ભદ્રાણી એટલે કે કલ્યાણકારી જે છે એવા ભગવાનનું હું સ્મરણ કરતો હતો. અને આ કરવાના લીધે જે પાપ જે છે, વાસના છે, એ બધું દૂર થાય છે, કારણ કે ભગવાન પોતે મંગલકારી છે. કૃષ્ણ જે છે સૂર્ય, એટલે એમનું સ્મરણ કરવાથી, ભગવત ચરિત્રનું સ્મરણ કરવાથી એમના જેને કહેવાય ને કે આસક્તિ જે હતી એ બધી નિર્મૂળ થઈ ગઈ, અને સમગ્ર પૃથ્વી ઉપર માત્ર ને માત્ર કલ્યાણ કરવા માટે ભગવાનના ભક્તો શેના માટે ફરે છે? કલ્યાણ કરવા માટે. પ્રભુપાદ જે છે એ સમગ્ર પૃથ્વીને અગણિત વખત એમને જેને કહેવાય કે ફર્યા. શરીર સારું ન હોવા છતાં, ઘડપણ હોવા છતાં. કેમ? તો કે હું અત્યારે બીજ રોપીને જવું, એનું મોટું વટવૃક્ષ થશે. તમે અત્યારે જુઓ તો હજારોની સંખ્યામાં, મે બી સમટાઈમ્સ ઇન લેક્સ. હવે તો કાર્તિક મહિનો આવે છે, આ છેલ્લો ચતુર્માસનો મહિનો આજથી શરૂઆત થયો, પછી કાર્તિક આવશે. તો કાર્તિકમાં તો જે રીતે પ્રભુપાદે કીધું છે, અત્યારથી જ, ઇનફેક્ટ કાર્તિક છોડો, અત્યારથી જ હજારો લોકો જે છે એ ચારે બાજુ વિશ્વમાંથી એ નવદ્વીપ માયાપુર ધામ અને વૃંદાવન ધામ દર્શન કરવા માટે ઉમટી પડે છે, રાઈટ? તો એમને જે પર્યટન કર્યું પ્રભુપાદે, એની કૃપા જે છે અત્યાર સુધી પેઢીઓને મળી રહી છે. તો નારદજી એ રીતે પર્યટન કરે છે અને ચારે બાજુ જે છે એ ભગવત નામને ફેલાવે છે. ભગવાનના જેને કહેવાય ને કે ભગવાનની મહિમા એ ફેલાવે છે, અને કન્ટિન્યુઅસ જેને કહેવાય ને કે આતુરતાથી એ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે મારા દેહનો અંત થાય અને ક્યારે મને ભગવાન જે છે એમના પાર્ષદ બનાવશે. એટલે હિત્વા વદ્યમ ઇમમ લોકમ, એટલે આ લોક છોડીને હું જે ક્યારે જઈશ એની પ્રતીક્ષા કરી રહ્યા છે.
ભગવાનના ભક્તોના જે ગુણો અહીંયા આગળ આપણને નારદજીના ગુણોમાંથી જાણવા મળે છે. એ મહત્વના ગુણો શું છે? તો ભગવાનના ગુણગાનનું ગંભીરતાપૂર્વક કીર્તન, એની પહેલા ભગવાનના સાચા પ્રતિનિધિ તરફથી દીક્ષા, એ સૌથી પહેલું પગથિયું. બીજું, ત્યાં લોકો પણ પરમેશ્વરના ગુણગાન સાંભળી શકે એના માટે મહેનત કરવી, રાઈટ? એ બહુ જ મોટો ગુણ છે. જે રીતે આપણે અહીંયા ઇસ્કોન મંગળુરુ શ્રી રાધા ગોવિંદ મંદિરના જે ક્લાસીસ ચાલે છે એમાં ઘણા બધા લોકો એડમિન, કો-હોસ્ટ, ટીચર, ટ્રાન્સલેટર, વેબ એડમિન એ રીતે સેવાઓ આપે છે. તો એ લોકો શું કરે છે? એ લોકો ડાયરેક્ટ પ્રીચિંગમાં છે, રાઈટ? એ લોકોની એ ઈચ્છા છે. આ ત્રીજી જે ક્વોલિટી છે, એ ત્રીજી ક્વોલિટીનો એ લોકો પ્રયત્ન કરી રહ્યા છે કે જે બીજા લોકો સુધી ભગવાનના ગુણગાન પહોંચે. પછી ચોથી વાત છે કે એમને ભૌતિક કોઈ સ્પૃહા નથી હોતી. એટલે જેમ જેમ આપણે ભક્તિમાં આગળ વધીએ એમ આપણી બીજી બધી ઈચ્છાઓ, એશનાઓ ઓછી થાય છે. પાંચમી વાત કે એમને ધૈર્ય આવે છે કે ભગવાનની જ્યારે ઈચ્છા હશે ત્યારે ભગવાન લઈ જશે. એવું નહીં કે પછી બધા શસ્ત્રો મૂકી દીધા છે, ભક્તિ નથી કરતા, એવું નહીં. ભક્તિ તો વ્યવસ્થિત આતુરતાથી તનતોડ કરી રહ્યા છે, પણ અલ્ટિમેટ એવું છે કે કૃષ્ણજીની જ્યારે ઈચ્છા હશે ત્યારે લઈ જશે, એટલે ધૈર્ય આવે છે. પછી નેક્સ્ટ છે વી મદ અને વી મત્સર, એટલે કોઈની ઈર્ષા નથી કરતા, કે પરમેશ્વર માટે પાછા જવા માટે લાયક બન્યા એનો ગર્વ પણ નથી, અભિમાન પણ નથી. આ બધા જ ગુણો છે નારદજીના, એ આપણે કેળવીએ તો આપણને પણ ભક્તિ પ્રાપ્ત થાય. એકમાત્ર કાર્ય, ધ ઓનલી પર્પસ ઓફ લાઈફ, રાઈટ? આખા દિવસને એવી રીતે ફિટ કરવાનો ને સવારથી સાંજ સુધીમાં. દાખલા તરીકે રવિવાર છે તો રવિવારે સવારથી સાંજ સુધીનું પ્રોગ્રામ એકદમ તમે નોકરી કે ધંધો કરતા હો ત્યારે હોય એના કરતા પણ વધારે ટાઈટ શેડ્યુલ હોવું જોઈએ આપણું, કે સવારથી લઈને સાંજ સુધી ક્યારે ક્યારે ભગવાનના પવિત્ર નામકરણનું જપ કરવાનું છે, ક્યારે ભગવાનની કીર્તિ અને લીલાઓનું સ્મરણ ચિંતન કરવાનું છે, ચર્ચા કરવાની છે, અને પોતાની જે કંઈ પણ શક્તિ જે છે એનાથી ભૌતિક લાભની પ્રાપ્ત કરવાની ઈચ્છા સિવાય બીજાના કલ્યાણ માટે આ સંદેશનો ફેલાવો કરવાનો છે. એકચ્યુઅલી ચૈતન્ય મહાપ્રભુનું મિશન, સાક્ષાત શ્રી કૃષ્ણજીનું મિશન આ જ છે કે ચોફેર ચારે તરફ જે છે આપણે જેને પણ મળીએ એને આપણે પ્રેરણા કરીએ, રાઈટ? કે કોઈ પણ દુઃખમાં હોય, કોઈ પણ જેને કહેવાય ને કે અર્થાર્થી, જ્ઞાની, આર્ત, જિજ્ઞાસુ જેવા કોઈ પણ લોકો મળે, કારણ કે એમને થોડી થોડી સુકૃતિ હોય છે, રાઈટ? આ લોકોમાં થોડી સુકૃતિ હોય છે, એવા તમને તમારી આજુબાજુમાં ઘણા લોકો મળી રહ્યા. એટલીસ્ટ ભારતમાં તો આ મોટા ભાગના લોકોને કંઈક ને કંઈક સુકૃતિ તો હોય જ. કાંઈ ના હોય તો છેવટે એમને કોઈ ભક્તનો હૃદયપૂર્વક ધરાવેલો પ્રસાદ તો મળતો જ હોય છે, રાઈટ? એટલે એમને ખાલી કહેવાની જરૂર હોય, ફ્યુએલ તો છે જ ત્યાં આગળ, બળતણ છે, ખાલી એક ચિનગારી આપવાની જરૂર હોય. તો આજે છેલ્લું સ્ટેટમેન્ટ પ્રભુપાદનું છે કે ભૌતિક લાભ પ્રાપ્તિની ઈચ્છા સિવાય અન્ય જનોના કલ્યાણ માટે આ સંદેશનો ફેલાવો કરવાનો છે. આ પોતાની શક્તિ પ્રમાણે દરેકે કરવું જોઈએ. તમે જે કોઈ પણ પોઝિશનમાં હો એ પોઝિશનમાં વી મસ્ટ ટ્રાય ધીસ, રાઈટ? જીવનનો અમુક સમય શક્તિ, ધન બધું જ જે છે એ ડેફિનેટલી આપણું આ કાર્યમાં જવું જ જોઈએ કે કેવી રીતે વધારે ને વધારે લોકો આ ભૌતિક જીવનના કષ્ટમાંથી મુક્ત થાય. નારદજીની આ લીલા છે એકદમ કલ્યાણકારી, મંગલકારી, પવિત્ર કરવા વાળી છે. આપણે આ સાંભળીએ છીએ એક એક શબ્દ આપણને એવું લાગે કે ખરેખર આપણા જેને કહેવાય ને કે એક એક કોષમાં જઈને ત્યાં આગળની જે મળ છે એને કાઢીને એને નિર્મલ બનાવે છે, આપણું મન નિર્મળ બનાવે છે. 5 વર્ષનો બાળક કેવી રીતે જીવન જીવે છે, કેન યુ ઇમેજિન? પોતાના ગુરુ જતા રહ્યા છે, સંસારમાં કોઈ હવે રહ્યું નથી, અને ભગવાને પણ છેવટે તો કહી દીધું કે ભાઈ આ જીવનમાં નહીં, અને છતાંય તમે જુઓ કે શું જીવન છે એમનું, રાઈટ? આપણે બધા આની ઉપર મેડિટેટ કરશું, આ રીતે જીવવાનો પ્રયત્ન કરશું. આજે રવિવાર છે, બધાની પાસે સમય હશે, ઇન્દ્રિય તૃપ્તિમાં સમય ઇન્વેસ્ટ કર્યા કરતા જેવી રીતે નારદજી જીવ્યા છે એ રીતે જીવવાનો પ્રયત્ન કરીએ, ભગવાનના નામ કીર્તન કરીએ, રાઈટ? બીજાને પણ કરવાનું કહીએ. જ્યારે તમે કરશો અને બીજાને કહેશો તો બીજા કરશે ને. આજે હું જ ના કરું ને પછી હું બીજાને કહું તો ડેફિનેટલી બીજા ન જ કરી શકે, કારણ કે એ કન્વિક્શન જ ના હોય, બરાબર ને? ભગવાનની શક્તિ ક્યારે આપણી પાછળ આવે કે જ્યારે આપણે કરીને બીજાને કહીએ. આપણે ભોગ ધરાઈને બીજાને કહીએ કે ના તમે ભોગ ધરાવો. આપણે ભાગવતમ, ભગવદ્ ગીતાનું શ્રવણમ કરીને બીજાને કહીએ કે તમે શ્રવણમ કરો, તો ચોક્કસ જે છે આ ચૈતન્ય મહાપ્રભુનું મિશન જે છે એ વધારે ને વધારે આગળ વધી શકે. તમારા બધાને જેને પણ કોઈને ભાગવતમ જોઈતું હોય તો અમરીશ પ્રભુ
તમે લિંક સર્ક્યુલેટ કરી શકો છો, રાઈટ? બહુ ઓકે મહત્વનું. પ્રભુજી. અને બીજું કે જગન્નાથપુરીની યાત્રા 11 થી 13 છે. 10મીએ પહોંચવાનું ને 14મીએ નીકળવાનું. 3 દિવસની યાત્રા છે. તો જેને પણ શક્ય હોય એ એમાં જોડાઈ શકે છે. બહુ જ અદ્ભુત જેને કહેવાય કે આપણને આધ્યાત્મિક ફાયદો આપવાવાળી હોય છે બધી યાત્રાઓ. અને પ્રભુનું પ્લાનિંગ અને મેનેજમેન્ટ બહુ સરસ હોય છે. ઘણા બધા ભક્તો જે છે લગભગ બધી જ યાત્રામાં ભાગ લેવા માટે શક્તિમાન બને છે. ખરેખર કૃષ્ણજીની કૃપા છે. નોટ ઓલ કેન ડુ ધેટ. તો એનો લાભ ઉઠાવી શકો છો. આપણે અહીંયા આગળ અંત કરીશું અને આવતીકાલે 27મા શ્લોકથી શરૂઆત કરીશું. આવતીકાલે 7 વાગે ને પ્રભુજી? આવતીકાલથી 7 વાગે અગેન. ઓકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં વૈષ્ણવેભ્યો નમો અનંત કોટી વૈષ્ણવ જય પ્રભુપાદ કી જય. ગૌતમ કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ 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 હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી. હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી હરે કૃષ્ણ હેલો બોલો. પ્રભુજી, એક પ્રશ્ન એ હતો કે અત્યારના હવે શ્રાદ્ધ ચાલુ થઈ ગયેલા છે, 7 પક્ષ ચાલુ થઈ ગયેલો છે. હેલો. હા બોલો. અચ્છા પ્રભુ, જે શ્રાદ્ધની અંદર આપણે જે કોઈનું શ્રાદ્ધ કરતા હોઈએ તો એ જે ભોગ છે એ આપણે ભગવાનને અર્પિત કરી શકીએ ને ત્યાર પછી આપણે પ્રસાદ તરીકે લઈ શકીએ? હા, એકચ્યુઅલી તો શ્રાદ્ધ શું છે, તમે રિયલી જેને તમે થોડુંક સાંભળો જ્યારે એ લોકો પેલી વિધિ કરાવતા હોય ફોર્મલી અથવા તમે વાંચો તો એમાં રિયલી છે કે શ્રાદ્ધમાં સૌથી પહેલો આપણે જે ભોગ લગાવીએ છીએ વિષ્ણુને લગાવીએ છીએ, કૃષ્ણાર્પણ. હા, એટલે સૌથી પહેલું ફર્સ્ટ ઓફરિંગ ઇઝ ટુ કૃષ્ણ, રાઈટ? અને ધેન યુ કેન ઓફર ટુ યોર એન્સેસ્ટર્સ, એટલે આપણા પૂર્વજોને પછી ઓફર કરીએ તો એમની મુક્તિ થાય, રાઈટ? ભગવાનનો પ્રસાદ તમે એમને ઓફર કરો છો. એટલે જ્યાં પણ હોય, જે કોઈ પણ યોનિમાં હોય, જે કોઈ પણ જેને કહેવાય સ્થિતિમાં હોય, એમને ચોક્કસ ફાયદો થાય છે. એટલે પહેલું ભગવાનને ધરાવીને જ આપણે પૂર્વજોને માટે કાઢીએ કે પછી આપણે પ્રસાદ લઈએ, રાઈટ? ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઓકે બાબુજી, ઓકે. અને ચોક્કસ આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ, રાઈટ? એનાથી જે ફાયદો થશે, આપણા પૂર્વજોને જે લાભ થશે એ અદ્ભુત સૌથી વધારે રહેશે, રાઈટ? યસ. હા પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.